કેમ છો બધા? મજામાં જશો તો આજની રેસીપી છે આપણે દૂધની બરફી। તો મેં અહીંયા તાજું દૂધ લીધું છે 1.5 લીટર, સાકર લીધી છે, કટ કરેલા ડ્રાયફ્રૂટ લીધું છે અને ઘી લીધું છે। હવે આપણે જે દૂધ ગરમ કરી રાખ્યું હતું તેને આપણે લોયામાં નાખીને હલાવીને માવો બનાવશું। તો મેં અહીંયા જે દૂધની મલાઈ હતી તે પણ નાખી દીધી છે। તો 1.5 લીટર દૂધ મેં ગરમ કર્યું તો આપણે 1.5 લીટરની બરફી બનાવવાની છે। ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે અને દૂધને આપણે હલાવતું રહેવાનું છે। આપણે હલાવતા રહીએ એટલે દૂધનો ઉભરો બહાર નથી આવતો અને દૂધ નીચે ઢોળાતું નથી। માવાની બરફીમાં ટાઈમ લાગે છે પણ બને છે સારી, ટેસ્ટમાં સારી લાગે છે। તમે પનીરથી પણ બનાવી શકો છો, દૂધને ફાડીને તે રીતે પણ આપણે માવાની બરફી બનાવી શકીએ છીએ। તમે જોઈ શકો છો આપણું દૂધ ઉકળવા લાગ્યું છે અને ઘટ થવા લાગ્યું છે। દૂધને આપણે હજી હલાવતું જ રહેવાનું છે, જ્યાં સુધી આપણે દૂધનો માવો ન બને ત્યાં સુધી આપણે તેને હલાવતું રહેવાનું। તો તમે જોઈ શકો છો આપણે દૂધ હતું તેના કરતાં થોડું ઓછું થઈ ગયું છે અને માવો બનવા લાગ્યો છે। દૂધને તમારે મીડિયમ ગેસ ઉપર રાખીને હલાવતું રહેવાનું। તમારે સાઈડમાં બીજું કામ કરવું હોય તો તે પણ કરી શકો છો। ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને દૂધને સાઈડમાં થોડી વારે હલાવતું રહેવાનું। તો દૂધ આપણે હવે અડધું બળી ગયું છે। તો હવે આપણે તેમાં થોડી સાકર નાખી દઈશું। સાકર આપણે 2-3 વખતમાં થોડી નાખીને નાખવાની છે।
તો હવે આપણે જે બીજા ભાગની સાકર છે તે પણ તેમાં નાખીને હલાવતા જશું. હવે આપણું દૂધ રબડી જેવું થવા લાગ્યું છે. સાઈડમાં માવો પણ બનવા લાગ્યો છે. તો હવે આપણે જે સાકર રાખી હતી તે નાખી દઈશું અને દૂધને હલાવતા જશું. તો જો આપણા દૂધનો માવો બનવા લાગ્યો છે. સરસ કણી પણ દેખાવા લાગી છે. તો દૂધને મારે 40 મિનિટ થઈ ગઈ છે. હજી આપણે થોડી હલાવવું પડશે અને થોડી વાર લાગશે. તમે જોઈ શકો છો દૂધનો ભાગ બધો બળી ગયો છે અને માવો પણ બની ગયો છે. હવે આપણે થોડી વારમાં બરફી બનાવી લેશું. તો મેં અહીંયા બરફીને ઢાળવા માટે સ્ટીલનું વાસણ લીધું છે. તમારી પાસે એલ્યુમિનિયમનું વાસણ હોય તે પણ તમે લઈ શકો છો. તો તેને હું ઘી લગાવીને તૈયાર કરીને રાખું છું. તો જો આપણું મિશ્રણ જે છે તૈયાર થઈ ગયું છે. એકદમ કણીદાર બની ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને વાસણમાં ઢાળી દઈશું.
તો તમે જોઈ શકો છો આપણી બરફી એકદમ કણીદાર બની છે. આપણે ઉપર ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી દઈશું. મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તમે બીજા તમને જે ભાવે તે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. બરફીને આપણે 15 થી 20 મિનિટ સુધી સેટ થવા દેવાની. તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. ફ્રીજમાં આપણે 10-15 મિનિટ રહેવા દેવાની. પછી આપણે સેટ થઈ જાય પછી આપણે પીસ કરવાના. તમે જોઈ શકો છો આપણી બરફી ઠંડી થઈ ગઈ છે અને હવે આપણે તેને કટ કરી લઈશું. તો હવે આપણે બરફીને પ્લેટમાં સર્વ કરી દઈશું. તો આ બરફીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારી બરફી કેવી બની. તો જો આપણી બરફી કેવી કણીદાર બની છે અને એકદમ પોચી બની છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.